जय हिंद मित्रों, न्यूज गुजरात में तमाम दर्शक मित्रों नो स्वागत छे। वात करी आपणे मुंद्रा बारोई नगरपालिका विशे, तो घणा वर्षो थी जे मांगणीओ थई रही हती अने आखरकार आ मांगणीओ आपणी पूरी थई अने ज्यारे मुंद्रा अने बारोई नगरपालिका एक थई रही छे त्यारे आपणाने एक लकब पण मळेलू छे। एक आपणाने जे पहले आपणे ग्रामजनो कहेवाता हता, हवे आपणे मुंद्रा अने बारोईना रहेवासीओ शहेरीजनो कहेवाशे, नगरजनो कहेवाशे। घणी बधी एवी वातो छे जे लोकोने नथी खबर होती के नगरपालिका आवी जशे पछी शुं शुं फेरबदल थशे, शुं बदलाव आवशे। तो आ बधी वातो करवा माटे सौ प्रथम न्यूज 11 गुजरातमां इन्चार्ज तरीके जे नियुक्ति करवामां आवी छे एवा संदीपसिंह भाई आपणा पासे साथे आजे हाजर छे। अने आपणे एने रूबरू मुलाकात करी अने जे अमुक प्रश्नो जे लोको शहेरीजनोने जे मतलब के थई रह्या छे के शुं फेरबदल थशे के शुं बदलाव आवानो छे, तो ए बधी वातो माटे आपणा साथे चीफ ऑफिसर तरीके जे संदीपसिंह भाई छे ए आपणा साथे जोडाणा छे, आपणे एमने वात करशुं। सौ प्रथम संदीपसिंह भाई, न्यूज 11 गुजरातमां आपनुं स्वागत छे अने घणी बधी शुभेच्छाओ मुंद्रा अने बारोई नगरपालिकाना ग्रामजनो तरफथी, शहेरीजनो तरफथी आपने, के आप सौ प्रथम इन्चार्ज तरीके मुंद्रामां तमे आव्या छो। साहेब, एक वात ज पूछवी छे पहेला के नगरपालिका जे आवी रही छे એમાં શું શું બદલાવ હશે, પહેલા એ જણાવો કે ગ્રામ પંચાયત અને નગરપાલિકા જે આવી છે એમાં શું બદલાવ થવાના છે? સૌપ્રથમ મુંદ્રા અને બારોઈ, જે બારોઈ ચૂંટ ગ્રામ પંચાયત છે એમાં ગોયરસમા પણ આવી જાય છે, એ તમામના જે ગ્રામજનો છે અને શહેરીજનો બનવા બદલ હું અભિનંદન આપું છું। રાજ્ય સરકારનું જે નેમ હતું અને માનનીય ધારાસભ્ય શ્રી માંડવી મુંદ્રા મત વિસ્તાર વીરેન્દ્રસિંહ જાડેજાના જે પ્રયાસો જે છે એ સફળતા પામી અને આજે મુંદ્રા બારોઈ સંયુક્ત નગરપાલિકા આવકાર પામી છે। હાલમાં એનો જે વહીવટ છે ગ્રામ પંચાયત બારોઈથી ચાલી રહ્યો છે। ટૂંક સમયમાં અમે એક બિલ્ડિંગ લેવા જઈ રહ્યા છીએ જેમાં હાલ પૂરતું અમે અમારા સ્ટાફ સાથે અમારી જે કાર્યવાહી છે નગરપાલિકા તરીકેની એ શરૂ કરશું। ભવિષ્યમાં નવું બિલ્ડિંગ બનશે, જે સુવિધાઓ મળવાની છે। અત્યાર સુધી બે ગ્રામ પંચાયતો અલગ અલગ વહીવટમાં હતી, જેમાં સરપંચ અને જે તલાટી મંત્રીશ્રીઓ હોય એમના દ્વારા વહીવટ ચલાવવામાં આવતો હતો। હવે શહેરી વિસ્તાર જે છે એમાં ચીફ ઓફિસર તથા સી ક્લાસ મ્યુનિસિપાલિટી તરીકેનું જે મહેકમ છે એનો સમાવેશ થશે। ટેક્સના સ્લેબ બદલશે, જે પ્રોપર્ટીઝ છે આપની એ વિસ્તારમાં જે પ્રાથમિક સુવિધાઓ છે એ એક સૂત્રતા સાથે દરેક વિસ્તારોને મળશે, જેમાં સૌથી મોટી વિવિધતા એ રહેશે કે મુંદ્રાને પાણી સારું મળે છે, બારોઈમાં જે પાણીના તળ છે એના પ્રશ્નો છે, અમુક વિસ્તારોમાં હજુ કનેક્ટેડ નથી। રાજ્ય સરકારના નલ સે જલ કાર્યક્રમમાં નગરપાલિકાઓને જે મળતા ફંડ હોય છે એ અને ગ્રામ પંચાયતને મળતા ફંડમાં બહુ મોટો અંતર હોય છે, જેમાં ખાલી માંડવી નગરપાલિકામાં હું અત્યારે રેગ્યુલર છું ને અહીંયા ઇન્ચાર્જ છું, તો આપણે એક વાત કરી લઉં, ખાલી ખૂટતી કડીના કામો માટે માંડવીને 37.5 કરોડ રૂપિયા પાણી પુરવઠા માટે મળેલા છે, જે ગ્રામ પંચાયતોના બજેટ કરતાં ખૂબ ઘણા વધારે છે, 100 ગણા કદાચ વધારે હોઈ શકે। હવે આવા જ બધા ગ્રાન્ટના કામો છે, માળખાકીય કામો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો આવશે, આરોગ્ય વિષયક સુવિધાઓ આવશે, આંગણવાડીના કામો થશે, એ સિવાય નેશનલ અર્બન મિશન જે છે એ અંતર્ગત NULM જે છે લિવલીવું મિશન, અહીંના સ્ટ્રીટ વેન્ડર્સ છે એ લોકોને પ્રોપર જગ્યા ટ્રાફિક પ્લાન મુજબ મળશે, નવા સારા રસ્તા ગૌરવ પથોનો વિકાસ થશે, આગવી ઓળખના કામો થશે, 2-3 સારા તળાવો છે અહીંયા જેનો પણ વિકાસનું અમે આશા રાખીએ છીએ કે આવનાર જે ચૂંટાયેલી બોડી જે છે, પ્રથમ બોડી જે બને એ મુંદ્રાના વિકાસ માટે, મુંદ્રા બારોઈના વિકાસ માટે ખૂબ સારી રીતે કામ કરશે। આ સિવાય સ્ટ્રીટલાઇટના કામો છે, સોલરના કામો છે, ડ્રેનેજનું જે બે નેટવર્ક છે બે ગ્રામ પંચાયતોનું એ એકત્રીકરણ થશે એનું, અને જેને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ માઇ ટ્રીટ થઈ અને આજુબાજુમાં રહેલી કંપનીઓ છે કે ખેડૂતોને પણ એ વોટર રિયુઝ પોલિસી હેઠળ પાણી આપીને નગરપાલિકામાં ઇન્કમ થઈ શકશે। એટલે સારા કરવેરા, સારી સુવિધાઓને લીધે આ વિસ્તાર જે છે ગ્રામ્ય વિસ્તારમાંથી જે શહેરી વિસ્તાર તરીકે ઓળખાશે એનું રૂપાંતરણ જે છે એ તમામને ફાયદાકારક રહેશે।
મોટા પહોળા રસ્તાઓ પાર્કિંગની સુવિધા સાથેના સાથે સાથે અહીંયા ટાઉન પ્લાનિંગ સ્કીમની પણ અમલવારી થાય જે ગામતળના નામે અનિયંત્રિત અને નિયમ વિનાના બાંધકામો થઈ રહ્યા છે એ તમામ પણ સ્ટોપ થશે એન્ક્રોચમેન્ટ છે એ અમે દૂર કરશું રખડતા ઢોરનો પ્રશ્ન એક બે વાર મેં છાપામાં વાંચ્યું છે તો એ પણ નગરપાલિકાને એની રીતે ટેકલ કરશે કારણ કે ગૌચર જમીન જે ગ્રામ પંચાયત હસ્તક હતી એ અમને વેસ્ટ થયેલી છે આ તમામ સુવિધાઓ સાથે અન્ય ઘણી બધી બાબતો છે કે જે મુદ્દાવાઇઝ ચર્ચા થઈ શકે છે એના માટે આપને જો કોઈ પ્રશ્ન હોય તો અમે બારોઈ ગ્રામ પંચાયત ખાતેથી આ વહીવટ ચલાવી રહ્યા છીએ સાહેબ મુદ્દાઓ અને પ્રશ્નો તો ઘણા બધા છે પણ ધીરે ધીરે તમે અહીંયા છો એટલે હવે નગરપાલિકા આવી છે એટલે ક્યાંક ને ક્યાંક સોલ્યુશન એનો થતું આવશે સાહેબ ઘણી એવી સમસ્યાઓ પ્રાથમિક સમસ્યાઓ છે પણ ગટરની છે કે પાણીની છે કે રોડ રસ્તાઓની છે અત્યારે પાણીનું આપણે જોવા જઈએ સર તો લગભગ ઘરે ઘરે કે બે બે ત્રણ ત્રણ ઘરે બોર કરેલા છે અને એ પણ બહુ મોટી સમસ્યા છે પણ હવે આશા રાખીએ છીએ કે સાહેબ આ બધું થઈ જશે પાણીની છે ગટરની છે સાહેબ ટાઉન પ્લાનિંગ વિશે શું કહેશો તમે શું ટાઉન પ્લાનિંગ વિશે થોડુંક લોકોમાં છે કે શું થશે નગરપાલિકા આવી છે એટલે ટાઉન પ્લાનિંગ વિશે થોડીક લોકોને છે કે કેવી રીતના થશે બધું એ જાણ જણાવશો સૌપ્રથમ પાણીની વાત કરીશ તો કચ્છની અંદર માત્ર માંડવી નગરપાલિકા છે જે પ્રતિદિન પાણી આપે છે ગુજરાતની બહુ ઓછી નગરપાલિકાઓ છે જે શહેરી વિસ્તારમાં રોજે રોજ પાણી આપતી હોય આપણે મુંદ્રાને પણ એ જ બનાવવા માટે જઈ રહ્યા છીએ નર્મદાનું પાણી જે છે માંડવી સુધી આવી શકતું હોય તો મુંદ્રાની પણ વોટર સ્કીમ એ પ્રમાણે મુજબ બનશે એના માટેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટેનો પ્રોજેક્ટ એ અપ્રૂવ કરાવશું આપણે સાથે મુખ્ય મુદ્દો હંમેશા જે હોય છે એ સફાઈનો હોય છે એના માટે પ્રોફેશનલ લેવલ પર અમે એક બે દિવસમાં જે ટેન્ડરિંગ પ્રક્રિયા કરવા જઈ રહ્યા છીએ જેમાં ડોર ટુ ડોર જે ગાર્બેજ કલેક્શન છે તમારા ઘરેથી આવીને કચરો ગાડી લઈ જશે એટલે અમે શહેરીજનોને આ વ્યવસ્થા જ્યારે અમલમાં આવે ત્યારે અપીલ કરશું કે તેમના ઘરનો કચરો જાહેર રસ્તા પર એમના ઘરની સામે ન ફેંકે એ ગાડી એના સમય મુજબ આવશે એમાં જીપીએસ લાગેલું હશે જુદા જુદા જગ્યાએ એમાં રેડિયો ફ્રિકવન્સી આઇડેન્ટિફિકેશન ડિવાઇસીસ એજન્સીઓ એના સ્વખર્ચે લગાડશે જો એ દિવસે ગાડી નહીં આવી હોય તો એના બિલમાંથી કપાત થશે આ બધી શરતો સાથેનું એક ટેન્ડર અમારું તૈયાર છે હાલમાં જેને જે વહીવટદાર સાહેબ સાથેની અનુમતિ મળી જાય ઠરાવ રૂપે એટલે અમે ટેન્ડરિંગ આઉટ કરશું એના રહી વસ્તુ ટાઉન પ્લાનિંગ સ્કીમની તો ટાઉન પ્લાનિંગ સ્કીમ એટલે એક શહેરનો વિકાસ નકશો જે હોય વિકાસની દિશા કઈ બાજુ નક્કી થાય કે ક્યાં ગ્રીન ઝોન હોવો જોઈએ હું જેટલું આ વિસ્તારમાં ફર્યો છું મારા મુજબ કે આ બે ગ્રામ પંચાયત વિસ્તારમાં સારો ફરવાલાયક એકમાત્ર ગાર્ડન નથી શહેરીજનોને એક સારા ગ્રીન ઝોન આપવો એ પણ કારણ કે અહીંયા ઘણી બધી એવી વેકન્ટ જગ્યાઓ છે તળાવના ડેવલપ થઈ શકે છે કે જ્યાં ગ્રીન ઝોન બની શકે એમ છે એ બધું પણ જરૂરી હોય છે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ રોડ રસ્તા બનાવવાથી જીવનધોરણ ઊંચું નથી આવતું એટલે એક સારી લાઇફસ્ટાઈલ સાથે સારું જીવનધોરણ આપવા માટે ટાઉન પ્લાનિંગ સ્કીમ હોય છે કે અમુક વિભાગો છે એને તમે કમર્શિયલ ઝોન આપો અમુક વિભાગો છે એને ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય અમુક વિસ્તારો જે છે એને રહેણાંક ઝોન તરીકે ડેડિકેટ હોય કે ત્યાં કમર્શિયલ ડેવલપમેન્ટ ન હોય એટલે ઘોંઘાટ એના લગતા કોઈ બી પ્રદૂષણો છે એનાથી દૂર મુક્ત આનંદમય ચોખ્ખું હવા સાથેનું તમે જીવન જીવી શકો એવા વિસ્તારો આઇડેન્ટિફાય કરવા ત્યાં સારા બગીચાઓ સાર્વજનિક પ્લોટ જે અત્યારે જેના પર દબાણો થઈ ગયા છે એ દબાણોને એ સોસાયટીઓ મારફતે પરત લઈ કાં એમને પ્રેરિત કરી ખાનગી સોસાયટી જનભાગીદારીમાં ત્યાં સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ બગીચાના કામો થાય વડીલો માટે પુસ્તકાલય બને વાંચનાલય બને છોકરાઓ માટે એવા ખાનગી પ્લોટો હોય જે સાર્વજનિક માલિકીના એમાં બગીચાઓમાં લોકો વોકિંગ કરી શકે ઓપન જિમ્નેશિયમ થાય આ બધા પ્રયત્નો ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ આવે છે આ બધી સુવિધાઓ હવે આપણાને મળવા જઈ રહી છે તમે પણ જો ખ્યાલ છે આપણા બધાને કે મુંદ્રામાં કોઈ ફરવાલાયક સ્થળ નથી બસ ખાલી વ્યાપાર કરો બિઝનેસ કરો સાંજે થાય તમે ઘરે જાઓ ક્યાં રાત્રે તમે નીકળવું હોય તમે નથી નીકળી શકતા કારણ કે ટ્રાફિકની સમસ્યા હોય કે કોઈ એવા ગાર્ડન આપણા પાસે નથી હોતા એ બધી સમસ્યાઓનું નિવારણ હવે આવશે સાહેબ વાત કરે છે કે સારા ટાઉન પ્લાનિંગ સાથે ગાર્ડન પણ વિકસાવવામાં આવશે અને બહુ સારા સારા એવા લોકેશન પણ બનાવવામાં આવશે કે જે નગરપાલિકા પાછળ આ બધા શક્ય થઈ શકે છે સાહેબ એક જ લાસ્ટમાં વાત કરું છું કે મુંદ્રામાં આટલી બધી કંપનીઓ આવેલી છે નગરપાલિકાનું જે છે જે આપણો ફાળો મતલબ કે ગ્રાન્ટ જે આવે છે બહુ સારી હોય છે પંચાયતથી પણ આપણે જોવા જઈએ સર તો સીએસઆર ફંડનું પણ એક બહુ મોટો હિસ્સો છે
જે આટલી બધી કંપનીઓ તરફથી અમારા સર્વે પ્રમાણે કદાચ નથી વપરાતું, હા કોઈક કંપની વાપરતી હશે બાકી નથી વપરાતું, એના વિશે નગરપાલિકાનું શું યોગદાન છે, એને શું મતલબ કે તમે કહેવા માંગો છો? સીએસઆર ફંડ એ વસ્તુ એ છે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, દરેક વ્યક્તિ પોતાની જવાબદારી સમજે, માત્ર કંપની નહીં. આ મુંદ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ શહેરીજનોને લાગુ પડે છે, એમાં કાર્યરત તમામ એકમોને, ઔદ્યોગિક એકમોને, વાણિજ્યિક એકમોને લાગુ પડે છે. એટલે માત્ર અમે એમ નહીં કહીએ કે કોઈ કંપનીને અમે અપ્રોચ કરીને કહેશું કે તમે આ બનાવી દો. સરકાર આ બાબતે કટિબદ્ધ છે, એટલા માટે જ્યાં નગરપાલિકા બનાવવામાં આવેલી છે, જ્યાં કંપનીના સહયોગની, જ્યાં એમની એક્સપર્ટાઇઝની જરૂર હશે, ફંડ સરકાર પાસે ઘણું છે, એની જરૂરિયાત નથી હોતી. પરંતુ એક સારી ભાવના સાથે કોઈક યુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માગીએ, એના પ્રયત્નરૂપે જે આપ સીએસઆરની વાત કરો, અમે આઈસીઆઈસીઆઈ બેંકના એકાઉન્ટ જે અમારા બનાવ્યા, તેની સાથે મુંદ્રાના તમામ એન્ટ્રી ગેટ બનાવવાની સૂચના અમે આઈસીઆઈસીઆઈ બેંકને આપી દીધી છે. એ સિવાય આ રીતે કે જે એકમો અમારી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે, અમારા હકુમત વિસ્તારમાં આવે છે, એમને ક્યારેક ક્યારેક કોઈ બાંકડા આપવા માટે, ટ્રી પ્લાન્ટેશન માટે, ડસ્ટબિન માટે, સારી સ્ટ્રીટલાઇટ માટે, કિયોસ્ક માટે અમે પ્રેરિત કરતા રહીશું. અને એમાં એ લોકોનો સહકાર, એ સાથે સાથે આ શહેરીજનો તમામ કરવેરા નિયમિત ભરે, એમાં ગંદકી જાહેરમાં ન ફેલાવે, આ બધા જ અમે અપીલો કરતા રહીશું. પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરાવશું. જે અત્યારના સરકારશ્રીના જે નેમ હેઠળ ના જે કાર્યક્રમો છે અને જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગતનો જે થીમ છે, એ મુજબના કાર્યક્રમો કરવા માટે અમે અપીલ કરશું. આપણી ટોટલ આ બધી માહિતી જાણી ચીફ ઓફિસર સંદીપસિંહ પાસેથી, હવે આપણું પણ ફરજ બને છે કે જ્યારે નગરપાલિકા આવી જાય તો જેટલી પણ એમના નિયમો છે એમનું આપણે પાલન કરતા રહીએ. ખૂબ ખૂબ આભાર સંદીપ સાહેબ આપણું. ન્યૂઝ 11 ગુજરાતથી કેમેરામેન પ્રકાશ રોશિયા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા. સમગ્ર કચ્છમાં તમારા વેપાર અને ધંધા રોજગારની પ્રસિદ્ધિ માટે આપ અમારો સંપર્ક કરો. ન્યૂઝ 11 ગુજરાત નંબર 9979016249, બીજા નંબર 6352229609.